नमस्कार वाहला विद्यार्थी मित्रों, आज आपणे धोरण 7ना गुजराती विषयना पाठ नंबर 10 वलयनी अवकाशी सफर ना अभ्यास अने स्वाध्याय नु संपूर्ण सॉल्यूशन जोईशु। तो शुरू करिए आपणे अभ्यास थी। प्रश्न नंबर 1, नीचेना प्रश्नोना उत्तर माटे आपेला विकल्पमांथी साचो उत्तर शोधीने तेनो क्रम अक्षर प्रश्न सामेना बॉक्समां लखो। पहेलो सवाल, वलयनी अवकाशी सफर पाठमाना मित्रोनो अनुभव कया मासनो हतो? तो अहीं जवाब आवशे विकल्प ग, मे। त्यार पछी जोईए बीजो सवाल, राता रंगथी जळहळा रचनानो आकार केवो हतो? तो जवाब आवशे विकल्प घ, लंबगोळ। त्यार पछी जोईए ત્રીજો સવાલ, ત્રણે મિત્રો કયા ગ્રહ ઉપર હતા? તો અહીં જવાબ આવશે વિકલ્પ ગ, ટિટાન। ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, પૃથ્વી ઉપર કઈ ધાતુ મેળવવા પરગ્રહવાસીઓ ઝાંસા ચિઠ્ઠી મોકલવાના હતા? તો જવાબ આવશે વિકલ્પ ખ, યુરેનિયમ માટે। ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો। પહેલો સવાલ, ઉનાળાના વેકેશનમાં વલયની અગાશીમાં કોણ કોણ સૂતા હતા? ઉત્તર, ઉનાળાના વેકેશનમાં વલયની અગાશીમાં વલય અને એના બે ભાઈબંધો વિસ્મય અને વિરાટ સૂતા હતા। બીજો સવાલ, વિસ્મયે અંધારા આકાશમાં શું જોયું? ઉત્તર, વિસ્મયે અંધારા આકાશમાં પ્રકાશિત એક લાલ ટપકાને નીચે તરફ આવતું જોયું। ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, વિસ્મય વિરાટ અને વલયમાં કઈ સમાન બાબતો હતી? ઉત્તર, વિસ્મય વિરાટ અને વલયમાં એ સમાન બાબતો હતી કે તેઓ અભ્યાસમાં હોશિયાર હતા અને વિજ્ઞાનમાં એમને ખૂબ રસ હતો। ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, વિરાટનો હાથ પકડી વિસ્મયે શું કહ્યું? ઉત્તર, વિરાટનો હાથ પકડી અને વિસ્મયે પોતાનું અનુમાન જણાવતા કહ્યું કે આ પ્રકાશિત ગોળો એ સ્પેસ શટલ જેવું બીજા ગ્રહનું અતિ આધુનિક યાન હોય તેવું લાગે છે। ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો। એમાં પહેલો સવાલ, પરગ્રહનું યાન કેવું લાગતું હતું તેનું વર્ણન કરો? ઉત્તર, પરગ્રહનું યાન રાતા રંગથી ઝળહળતું હતું, એનો આકાર લંબગોળ ઈંડા જેવો હતો, એની આસપાસ અવર્ણનીય વિચિત્ર વાસ આવતી હતી, તેને ક્યાંક દરવાજો કે બારી નહોતા, કમળની પાંદડીઓની જેમ તે અવાજ કર્યા વિના ખુલતું હતું અને બંધ થતું હતું। ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, પરગ્રહવાસીનું શરીર કેવું લાગતું હતું? ઉત્તર, પરગ્રહવાસીનું શરીર રાખોડી રંગના રબરમાંથી બનેલું હોય તેવું નરમ પોચું લાગતું હતું, તેને નાક કાન જેવું કંઈ નહોતું, આંખો કપાળથી ઘણી નીચી વિચિત્ર અને સંપૂર્ણ ગોળ હતી, આંખો ઉપર પાપણો નહોતી, માથાનો ભાગ મોટો હતો અને તેની ઉપર વાળ નહોતા, રાખોડી રંગના માથા ઉપર એરિયલ જેવી બે ત્રણ રચના લગાડેલી હતી, તેના હાથમાં વિચિત્ર લાંબા આંગળી ઉપર પુશ બટન જેવી સ્વીચો હતી। ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 3, ટોર્ચના પ્રકાશથી પરગ્રહવાસી ઉપર શી અસર થઈ? ઉત્તર, વલયે ટોચના પ્રકાશનો શેરડો પરગ્રહવાસીના બોસ ઉપર નાખ્યો, બોસથી લાલ રંગ સિવાયની તરંગ લંબાઈનો પ્રકાશ સહન થઈ શકતો નહોતો, એક સામાન્ય ટોર્ચ અહીં શક્તિશાળી શસ્ત્ર પુરવાર થઈ, બોસનો રબરિયો રાખોડી દે આ રાતા રંગના પ્રકાશમાં જ વિકાસ પામ્યો હતો, તેથી આ સફેદ પ્રકાશથી એને બળતરા થવા લાગી, એના દેહમાંથી યાંત્રિક અવાજ આવવા લાગ્યો અને એનું રબરિયું પોચું શરીર ઓગળવા લાગ્યું। ત્યાર પછી જોઈએ આપણે ચોથો સવાલ, ત્રણેય મિત્રોના જીવ પાછળ કેમ ખેંચાવા લાગ્યા? ઉત્તર, જીવ ત્રણ મિત્રોની નજીક આવ્યો, તેણે વારાફરતી ત્રણેયના હાથને પોતાના હાથ વડે સ્પર્શ કર્યો, તેના હાથમાં આંગળા લાંબા અને વિચિત્ર હતા, આંગળા ઉપર પેરાશૂટ જેવી સ્વીચો જડેલી હતી, એનો સ્પર્શ થતા ત્રણેય મિત્રોના શરીરમાં કશોક પ્રવાહ વહ્યો, આથી ત્રણેય મિત્રો એ વિચિત્ર જીવ પાછળ ખેંચાવા લાગ્યા। તો મિત્રો, હવે આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીએ। એમાં જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો। એમાં પહેલો સવાલ, શનિના ઉપગ્રહ ટિટાન ઉપર રાતો પ્રકાશ શા માટે છે? ઉત્તર, શનિના ગ્રહ ફરતે વલયો છે, એમાંના બે વલયોમાંથી સૂર્યપ્રકાશ પરાવર્તન અને વક્રીભવન પામે એવી રીતે ટિટાન ઉપર આવે છે કે મોટી મોટી તરંગ લંબાઈ ધરાવતો લાલ રંગ જ ત્યાં પહોંચે, એટલે ટિટાન ઉપર રાતા પ્રકાશ સિવાય બીજો પ્રકાશ જ નથી। ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, પરગ્રહવાસી બોસ પૃથ્વીવાસીઓને કેવી ઝાંસા ચિઠ્ઠી મોકલવા માંગતો હતો? ઉત્તર, પરગ્રહવાસી બોસ પૃથ્વીવાસીઓને એવી ઝાંસા ચિઠ્ઠી મોકલવા માંગતો હતો કે આખી પૃથ્વી ઉપર જેટલો યુરેનિયમ ધાતુનો જથ્થો છે
એ તેમને મોકલી દેવામાં આવે। પરગ્રહવાસીઓને ત્યાંની જમીનમાંથી તે મળતો નથી અને તેમનું મુખ્ય બળતણ યુરેનિયમ છે। જો એમ કરવામાં નહીં આવે તો પૃથ્વી ઉપરની સમગ્ર માનવજાતનું તેઓ નિકંદન કાઢી નાખશે। ત્યાર પછી જો ત્રીજો સવાલ, વલય અને તેમના મિત્રો પરગ્રહવાસીઓના કબજામાંથી કેવી રીતે છૂટ્યા? ઉત્તર, વલય અને તેના મિત્રો પરગ્રહવાસીઓના કબજામાંથી ટોર્ચને આધારે છૂટ્યા। ટોર્ચના સફેદ પ્રકાશથી પરગ્રહવાસીઓના બોસને બળતરા થવા લાગી, દેહમાંથી યાંત્રિક અવાજો થવા લાગ્યા અને એનું રબરિયું પોચું શરીર ઓગળવા લાગ્યું। આથી એ વિચિત્ર જીવોમાં દોડધામ મચી ગઈ, બોસનું મૃત્યુ થયું। આમ વલય અને તેના મિત્રો પરગ્રહવાસીઓના કબજામાંથી છૂટ્યા। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વાક્યો કોણ બોલે છે તે લખો। પહેલું, અરે આ વગર દિવાળીએ રોકેટ કોણે ફોડ્યું વળી? તો આ વાક્ય વલય બોલે છે। બીજું, આવું મોટું પ્રકાશિત ગોળા જેવું શું હશે? તો જવાબ અહીં આવશે, વિરાટ। ત્રીજું, આ કોઈ બીજા ગ્રહનું યાન લાગે છે? તો આ વાક્ય વિસ્મય બોલે છે। ત્યાર પછી જોઈએ આપણે ચોથું વાક્ય, હું નીચે જઈ મારા મમ્મી પપ્પા અને કાકાને જગાડું? આ વાક્ય વલય બોલે છે। પાંચમું, મોટાઓ આપણે માનીએ એટલા નીડર નથી હોતા? આ વાક્ય વિરાટ બોલે છે। છઠ્ઠું, તો અમે પૃથ્વી પરથી સમગ્ર માનવ જાતનું નિકંદન કાઢી નાખીશું? આ વાક્ય બોસ બોલે છે। સાતમું, ઉઠને જો કેટલો દિવસ ચડી ગયો છે? આ વાક્ય વલયના મમ્મી બોલે છે। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, પાઠમાં આવતા અવકાશ વિજ્ઞાન અને અંગ્રેજી ભાષાના શબ્દો શોધો, આ શબ્દોનો અર્થ મેળવી વાક્ય પ્રયોગ કરો। તો જો અહીં રોકેટ, સ્પેસ શટલ, એસી, વાઇબ્રેશન, જેલ, રિમોટ, ત્યાર પછી એક્સ્ટ્રા ટેરેસ્ટ્રીયલ, બોસ, પિયાનો, હેશબોર્ડ, કંટ્રોલ બોર્ડ, સ્પીકર, ટોચ, બેટરી વગેરે જેવા શબ્દો આપેલા છે। તો જો પહેલું વાક્ય, હું ક્યારેક રોકેટમાં બેઠો નથી। બીજું, સ્પેસ શટલ ઈંડા જેવા આકારનું હોય છે। ત્રીજું, ઉનાળામાં લોકો એસીનો ઉપયોગ ઠંડક મેળવવા માટે કરે છે। હવે આ જે શબ્દો છે તેના અર્થ તમે જોઈ શકો છો, બાજુમાં કાઉન્સ કરીને આપેલા છે। ત્યાર પછી ચોથું વાક્ય, વાઇબ્રેશનનો અનુભવ થતા નિખિલને લાગ્યું કે ધરતીકંપ થયો। પાંચમું, જેલ ગુનેગારો માટે હોય છે। છઠ્ઠું, રિમોટનો ઉપયોગ ટીવી ચેનલ બદલવા થાય છે। સાતમું, ઉડતી રકાબી એ એસ્ટ્રા ટેરિસ્ટોટલની શોધ લાગે છે। આઠમું, અમારા કાર્યાલયના બોસ સરસ પિયાનો વગાડે છે। ત્યાર પછી જોઈએ આપણે આગળનું, તો પરગ્રહીએ ડેશબોર્ડ ઉપર આંગળીઓ ફેરવી, આંગળીઓ જેવી અટકી ત્યાં કંટ્રોલ બોર્ડનું સ્પીકર જેવી રચનામાંથી અંગ્રેજીમાં અવાજ આવ્યો। ત્યાર પછી જોઈએ તો ટોર્ચ બેટરીથી ચાલે છે। ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર, તમને આવેલ સ્વપ્ન વિશે નોંધ લખો। તો જો અહીં આપણે ઉત્તર લખ્યો છે, એક રાત્રે મને સપનું આવ્યું, મારી મમ્મી મને મેળામાં લઈ ગઈ હતી, હું એની આંગળી પકડીને મેળામાં ફરતો હતો, ભીડમાં આંગળી છૂટી ગઈ, મમ્મીને શોધવા લાગ્યો અને રડવા લાગ્યો, ત્યાં લોકોએ મને એક બાજુ લઈ જઈ બેસાડ્યો, લોકોએ છાનો રાખવા જાત જાતની વસ્તુઓ મને આપી, કોઈએ મારું નામ, હું ક્યાં રહું છું તે પૂછ્યું, હું બેઠો હતો ત્યાં અનેક વસ્તુઓનો ઢગલો થઈ ગયો, મને થયું કે આ બધું હું શી રીતે ઘરે લઈ જઈશ, જો મમ્મી મેળામાંથી ઝડપથી મળી જાય તો આ બધું એ ઉંચકી લેશે, હું પાછો એની આંગળી પકડી લઈશ, હું રડવા લાગ્યો, ત્યાં એકાએક મારી આંખ ખુલી ગઈ અને હું મમ્મી સાથે પથારીમાં સૂતો હતો। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, ખરા ખોટાની નિશાની કરો। એમાં જોઈએ પહેલું, દિવ્ય સારો છોકરો છે, વાક્યમાં સારો એક ગુણવાચક વિશેષણ છે? તો જવાબ આવશે સાચો। બીજું, પ્રાંતિજ એક નાનું શહેર છે, વાક્યમાં નાનું એ ક્રમવાચક વિશેષણ છે? તો જવાબ આવશે ખોટું। ત્રીજું, દોડ સ્પર્ધામાં તેનું ત્રીજો નંબર આવ્યો, વાક્યમાં ત્રીજો એ ક્રમવાચક વિશેષણ છે? તો જવાબ આવશે સાચો। ચોથું, નિધિ 100 રૂપિયા લઈ મેળામાં ગઈ, વાક્યમાં 100 એ સંખ્યાવાચક વિશેષણ છે? તો અહીં પણ જવાબ આવશે સાચો। ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, એકમાંથી અનેક શબ્દો બનાવો। તો જો પહેલું આપેલું છે આઝાદી, એમાં પહેલો શબ્દ છે આ, તો આ ઉપરથી આરતી, બીજો શબ્દ છે ઝા, તેના ઉપરથી ઝાડ, અને ત્રીજો શબ્દ છે દી, એના ઉપરથી બનશે દીવી। એવી રીતે બીજું આપેલું છે દેશ સેવા, તો એમાં દે ઉપરથી દેવળ, શ ઉપરથી શરમ, સે ઉપરથી સેવક અને વા ઉપરથી વાર। ત્રીજું છે અપસર, એમાં અ ઉપરથી અરજી, ફ ઉપરથી ફણસ, સ ઉપરથી સરોવર અને ર ઉપરથી રકાબી। ત્યાર પછી ચોથું જોઈએ દાનત, તો એમાં દા ઉપરથી દાવ, ન ઉપરથી નગારું અને ત ઉપરથી તળા। એવી રીતે પાંચમું છે અમીરી, અ ઉપરથી અપ્સર, મી ઉપરથી મિનારો અને રી ઉપરથી રીત।
तो मित्रों आ पाठनो ध्यानपूर्वक अभ्यास करवा बदल आप सर्वनो खूब खूब आभार। फरी मळीशुं आपणे पुनरावर्तन 2 ना संपूर्ण सॉल्यूशन साथे।